એના પછી 3 રીડ છે એ ડોલ્ફિન ની અંદર આપણે જોઈ ગયા. એના પછી Read.4 The Woman in Grey એ વસ્તુ છે એ આપણે એ યુનિટ છે લેસન છે આપણે જોવાનું છે. તો એની અંદર ખાસ કરીને એક લેડીની વાત છે અને એક શોપકીપરની વાત છે. સ્ટોરી છે એ આ બંનેની વચ્ચે છે. એક શોપકીપર છે, એક લેડી છે, એ દરરોજને માટે એની શોપ ઉપર આવે છે, દૂધની બોટલ માંગે છે, પૈસા દેતા નથી અને એ જતા રહે છે. તો એ શોપકીપરને ક્યાંક ને ક્યાંક થોડો શંકા જાય છે અને શંકાની સાથે એ એનો પીછો કરે છે અને પીછો કરીને એ કંઈક જોવે છે કે અજુગતું જોવે છે. એ શું છે એ આપણે સ્ટોરીની અંદર જોશું. One day in summer a shopkeeper was working in his shop. એટલે કે ઉનાળાની ઋતુ છે અને ઉનાળાની ઋતુના દિવસોમાં બપોરે શોપકીપર છે એ પોતાની શોપની અંદર કામ કરી રહ્યા હતા. બિઝનેસ વોઝ સ્લો. ધંધો છે એ થોડો ધીમો હતો, મંદ હતો. There were no customers in the shop. શોપની અંદર, દુકાનની અંદર કોઈ પણ કસ્ટમર હતા નહીં. He decided to go behind the counter and work on his account books. એટલે એને નક્કી કર્યું કે ભાઈ હવે કંઈ એટલા બધા કસ્ટમર્સ છે નહીં તો હું જે એકાઉન્ટ બુક છે એ થોડી મેનેજ કરી લઉં. એટલે એના માટે એ પોતાનું જે કાઉન્ટર છે દુકાનની અંદર જે કાઉન્ટર હોય એની પાછળ જઈને બેસે. When he started taking interest in the books, he felt someone walking in. એ કંઈક થોડોક રસ લેવાનું શરૂ કરે હિસાબની અંદર એ પહેલા એને એવું લાગ્યું કે કોક વોકિંગ ઇન, કોક અંદર ચાલીને આવે છે. He looked up. In the doorway stood a tall, thin woman dressed in grey. He looked up એટલે કે એને ઉપર જોયું, તેને ઉપર જોયું. In the doorway એટલે કે દરવાજાના ઉંબરા પાસે, જે આપણે એમ કહીએ કે આ દરવાજાનો ઉંબરો છે એ. ત્યાં એક ટોલ, એકદમ ઊંચી, થિન વુમેન, પાતળી અને ડ્રેસ્ડ ઇન ગ્રે. એનો ડ્રેસ કેવા કલરનો હતો તો કે ગ્રે કલરનો. ગ્રે એઝ શેડોઝ, નો પડછાયો છે એ ગ્રે કલરનો હતો. ધ શોપકીપર થોટ ટુ હિમસેલ્ફ. એટલે શોપકીપર છે એ તેની રીતે થોડું વિચારતો હતો. She had a sad, tragic face. એટલે કે તેનો ચહેરો છે એ કેવો હતો તો કે એકદમ ઉદાસ અને થોડો કરુણા દેખાય એવો, ટ્રેજિક, કરુણામય. Her big dark eyes were full of tears. અને એની જે ડાર્ક આઈસ છે એકદમ કેવી હતી તો કે ફુલ ઓફ ટીયર્સ, આંસુઓથી ભરેલી. She moved slowly to the counter. અને ધીમે ધીમે ચાલી અને કાઉન્ટર સુધી ગયા હતા. The shopkeeper stood up, looked at her kindly and said, "What can I do for you, ma'am?" એટલે શોપકીપર છે એ પોતાની જગ્યા ઉપર ઊભા થયા હતા and looked her kindly. એકદમ દયા ભાવનાથી, એટલે એકદમ દયાળુ ચહેરે એને એની સામે જોયું અને કીધું, "What can I do for you, ma'am?" એટલે એમ કીધું કે હું તમારા માટે શું કરી શકું, મેમ? Without speaking, the woman pointed to a bottle of milk. Without speaking, એ કોઈ પણ શબ્દ છે એ બોલ્યા નહીં અને એને શું કર્યું તો કે એને જે બોટલ ઓફ મિલ્ક છે, જે દૂધની બોટલ છે એના તરફ પોતાની ફિંગર છે એ ફિંગર આઉટ કરી. The shopkeeper took it down and handed it to her. The shopkeeper શું કર્યું તો કે એ બોટલ છે એ ઉપાડી અને ત્યાં નીચે મૂકી દીધી. She took the milk, turned around and went out without paying or speaking. એટલે બન્યું એવું, she took the milk, તેને દૂધની બોટલ છે એ લીધી હતી and turned around અને પછી તે ફરી ગયા હતા. And went out without paying or speaking. તે કોઈ પણ શબ્દ બોલ્યા નહીં, કંઈ પૈસા એને કંઈ આપ્યા નહીં અને તે પાછળ ફરી અને તે જતા રહ્યા ત્યાંથી. The shopkeeper was so touched by her great sad eyes that he had no courage to go after her and demand money. બન્યું એવું કે શોપકીપર છે એને તેની આંખો છે એ ક્યાંક ને ક્યાંક એટલી ટચ થઈ ગઈ હતી, એટલી એને ક્યાંક ને ક્યાંક એ આંખની અંદર જે ટ્રેજેડી છે, જે ટ્રેજિક છે એની આંખો છે એ એકદમ ફૂલ ઓફ ટીયર્સ લાગી હતી એને. એ એની આંખોમાં એટલા ખોવાઈ ગયા કે
એને એમ ન લાગ્યું કે that had no courage, એને એવી હિંમત ન કરી courage to go after her and demand money. અને તે પૈસા છે એ પાછળ જાય એટલે એમ કહી શકે કે હવે દૂધની બોટલના પૈસા દેવાના રહી ગયા છે, તમે લાવો. એને એવી હિંમત ન કરી, કેમ કે એની આંખો છે એ કેવી હતી તો કે એકદમ આમ જોવા જઈએ તો ટ્રેજિક હતી આખી આંખો છે એટલા. The next day business was slow again. બીજો દિવસ હતો, ફરી પાછો બિઝનેસ છે એ કેવો હતો તો કે સ્લો હતો એકદમ. While dusting some of the slaves, the shopkeeper felt that he had come in the store again. While dusting એટલે ક્લીનિંગ કરવું. કોઈ પણ વસ્તુ છે અને તમે સાફ કરતા હો તેને ક્લીનિંગ પણ કહેવાય અને ડસ્ટિંગ પણ કહેવાય. Some of the slaves એટલે કબાટના જે ખાના છે એ. The shopkeeper felt that she had come in the store again. શોપકીપર ને ફરી પાછું લાગ્યું કે જે ગઈકાલે જે સ્ત્રી તો જે લેડી છે એ આવ્યા હતા એ ફરી પાછા અહીંયા આવ્યા. He turned around. She was standing in the doorway with the same grey dress and the same grape shade eyes. ફરી પાછું એને એ થયું, એને જોયું. She was standing in the doorway. એ જે દરવાજો છે ત્યાં એકદમ ઊભા હતા. ફરી પાછો સેમ ગ્રે ડ્રેસ, એનો ડ્રેસ છે એ કેવો હતો તો કે એકદમ ગ્રે, and the same great sad eyes, અને એની આંખો ફરી પાછી એવી જ ઉદાસીન આંખો હતી. He went behind the counter and asked, "What can I do for you today, ma'am?" એટલે એ ફરી પાછા he went behind, એ ફરી પાછા તેની પાછળ ત્યાં સુધી ગયા, the કાઉન્ટર સુધી તે ગયા અને પૂછ્યું કે હું તમારા માટે મેડમ શું કરી શકું. Just as before, she pointed to a bottle of milk. He lifted it down and handed it to her. She took it, turned around and left the store. ફરી પાછું એ થયું, just as before, જેવું પહેલા થયું હતું એવું જ. She pointed to a bottle of milk. તેને ફરી પાછી આગળ bottle of milk, દૂધની જે બોટલ છે એના તરફ પોઈન્ટ કર્યું. He lifted it down, એટલે તેને શું ઉચકીને ત્યાં નીચે મૂક્યું, and handed it to her, અને તે તેણીના હાથમાં આપી દીધું. She took it and turned around, અને તેને લઈ અને ફરી અને જતી રહી. The left the store, અને એ સ્ટોરમાંથી ત્યાંથી જતી રહી. That night he met with some friends to play cards. એટલે કે એ જે શોપકીપર છે એ તે જ રાત્રિએ એના થોડા મિત્રો સાથે પ્લે કાર્ડ્સ એટલે બરાબર એ તે રાત્રે તે કાર્ડ રમવા માટે તેના મિત્રોને મળ્યો હતો. As he was dealing out the cards, he told his friends about the woman in grey. She has a secret. I don't know what it is, but I would like to know. એટલે એમ કહે છે કે as he was dealing out the cards, જેવી રીતે જેમ પત્તા છે એ બધા મળી અને રમતા, he told his friend about the woman in grey. એટલે કે જે ગ્રે ડ્રેસની અંદર અથવા તો ગ્રે શેડોની અંદર તે આવે છે એ સ્ત્રી વિશે, એ લેડી વિશે એને તેના મિત્રોને વાત કરી હતી. She has a secret. અને એમ કહે છે કે ભાઈ તેમાં કંઈક રહસ્ય છે, એનામાં કંઈક રહસ્ય છે. I don't know it. મને નથી ખ્યાલ. What is it? બરાબર, કે શું છે એ મને નથી ખબર, but I would like to know. પરંતુ મને જાણવાની ક્યાંક ને ક્યાંક ઈચ્છા છે કે છે શું, કેવી રીતે આવે છે, બોટલ તરફ પોઈન્ટ કરે છે અને હું એને આપું છું. એની આંખો છે એકદમ સેડ છે, ઉદાસ છે એની આંખો, અને હું એની પાસેથી પૈસા નથી માંગી શકતો, એ પૈસાનો બોલતા નથી, બોટલ લે છે જતા રહે. The friends listened to the story and said amongst themselves, "We will come to the shop tomorrow and pretend that we are shopping. If she comes in again, we will follow her. We will see what her secret is." It was agreed. એટલે એના મિત્રોએ આખી સ્ટોરી છે એ સાંભળી હતી અને પછી એને amongst themselves, તેઓની વચ્ચે ક્યાંક ને ક્યાંક એવું નક્કી થયું, we will come to the shop tomorrow. અમે આવતીકાલે કે તારી દુકાન ઉપર આવશું, and pretend that we are shopping. અને અમે pretend કરવું એટલે ડોળ કરવું, ઢોંગ કરવું. અમે એવો ઢોંગ કરશું કે અમે કંઈક ને કંઈક શોપિંગ કરી રહ્યા છીએ. If she comes in again, જો તેની ફરી પાછી આવશે,
We will follow her. આપણે તેણીને ફોલો કરશું, તેનો પીછો કરશું. We will see what her secret is. અને આપણે જોશું કે તેણીનું સિક્રેટ છે શું. It was agree. અને બધા જ આ વાતથી તે બધા સહમત થયા. The next day, બીજે દિવસે, at about the same time, the shopkeeper was working and his friends were all stationed around as though they were shopping. એટલે કે બીજે જ દિવસે at about the same time, એટલે કે જે નક્કી કરેલો સમય હતો અથવા તો જે નક્કી થયેલો સમય છે તે જ સમયે the shopkeeper was working. જે દુકાનદાર છે શું કરી રહ્યો હતો તો કે કંઈક ને કંઈક એની શોપમાં કામ કરી રહ્યો હતો. And his friends were all stationed around. Stationed around એટલે કે ત્યાં બધાને ભેગું થવું. સ્ટેશન એટલે આમ એક અર્થ થાય, આપણે જેમ કહીએ છીએ કે આ સ્ટેશન છે. સ્ટેશન એટલે ત્યાં એકઠું થવું એક કામ માટે, બરાબર? એને તમે સ્ટેશન કહી શકો. કોઈ પણ વસ્તુને આપણે એક કામ કરવા માટે કોઈ પણ એક જગ્યાએ એકઠા થઈએ, ગેધર થઈએ, એને આપણે સ્ટેશન કહી શકીએ. ઓકે, તો એ બધા ત્યાં સ્ટેશન અરાઉન્ડ, એ બધા છે એ ત્યાં ભેગા થયા હતા. As though they were shopping. અને એવી રીતના લાગતા હતા કે જાણે કે તેઓ બધા છે શોપિંગ કરી રહ્યા હોય, કંઈક ને કંઈક ખરીદી કરી રહ્યા. Within few minutes, the woman in grey was standing in the doorway. She moved up to the counter. અને within few minutes, and થોડીક જ મિનિટોમાં શું થયું તો કે એક ગ્રે, જે આપણે જે કહીએ છીએ કે શેડોની વાત છે, એવી રીતે એ શેડો વાળી જે સ્ત્રી છે, લેડી છે, એ ફરી પાછી ત્યાં ડોરવે પાસે આવીને ઊભી રહી હતી. She moved up to the counter. અને તેની ત્યાંથી કાઉન્ટર સુધી થોડીક ચાલી હતી. What can I do for you today, ma'am? એટલે ફરી પાછી જે શોપકીપર છે એણે શું કીધું કે આજે હું તમારા માટે શું કરી શકું મેમ? Just as before, she pointed to a bottle of milk. He handed it to her. She turned around and went out. ફરી પાછું એવું થયું જેવી રીતે પહેલા થયું. She pointed to a bottle of milk. ફરી પાછી એને bottle of milk એટલે કે દૂધની જે બોટલ છે એની સામે પોઈન્ટ કર્યો. He handed it to her. દુકાનદારે ફરી પાછી એ બોટલ છે તેના હાથમાં મૂકી. She turned around and went out. ફરી પાછી તેની ફરી અને પૈસાનો કે કોઈ પણ શબ્દ બોલ્યા વગર તે ત્યાંથી જતી રહી. The shopkeeper closed his shop. શોપકીપરે આજે શું કર્યું તો કે તરત જ એની જે દુકાન છે એ બંધ કરી દીધી. The friends gathered together at the doorway. અને બધા જ મિત્રો છે એ ત્યાં ડોરવે એટલે કે જે દરવાજો છે ત્યાં સીધા ઊભા રહી ગયા હતા. They were going to hang back so she would not know that she was being followed. Hang back થવું એટલે ક્રાઉડની અંદર એકદમ ફોલો કરવું કોઈ પણ વ્યક્તિ. તો તેઓ છે એ આ રીતે ક્રાઉડ એક ટોળું બનાવીને તેનો પીછો કરી રહ્યા હતા. She would not know that she was being followed. એટલે કે તેણી તે જાણતી ન હતી કે તેનો પીછો થઈ રહ્યો છે. They did not need to worry about that. અને તેઓને એના વિશે કંઈ પણ ચિંતા કરવાની જરૂર હતી નહીં. The woman was moving down the main street so fast. અને એ જે સ્ત્રી છે, એ જે લેડી છે, એ ગામની જે મોટી મોટી શેરીઓ છે, મેઇન બજાર છે, એમાંથી એકદમ ઝડપથી ચાલીને નીકળી ગઈ હતી. They could barely keep her in sight. તેઓ એ જે સ્ત્રી જે રસ્તા ઉપર જાય છે એના ઉપર નજર રાખી, barely keep her in sight. કેમ કે અહીંયા આડા ન જાય એટલા માટે એને સાઇટ એની દ્રષ્ટિમાં જ રાખે છે, એની નજરમાં રાખે. Moving right out of the end of town and down a country lane. બન્યું એવું કે મૂવિંગ રાઈટ ડાઉન, તેને શું કર્યું તો કે ચાલતા ચાલતા તે કઈ બાજુ ગઈ? ધ એન્ડ ઓફ ટાઉન, ગામ છે એ જ્યાં પૂરું થઈ જાય છે ત્યાં સુધી જતી. ડાઉન અ કન્ટ્રી લેન્ડ, અને જે ગામનો કન્ટ્રી લેન્ડ એટલે કે ગામનો જે છેલ્લો જે ભાગ હોય એટલે કે સીમાડો, ત્યાં સુધી જે ગઈ હતી. She went on and on until she reached the cemetery. એટલે કે તે ક્યાં સુધી જતી રહી તો સેમેટરી, કબ્રસ્તાન સુધી તે જતી રહી હતી. After a time she reached a rise in the hill. એટલે કે થોડીક સમયમાં, after a time થોડાક સમય પછી, she reached a rise in the hill. તે ઢોળાવવાળો એક પ્રદેશ હતો ત્યાં સુધી તે ગઈ. Stood there like a shadow for a moment against the sky. અને stood there, ત્યાં તે થોડાક સમય માટે ઊભી રહી, like a shadow, કેવી રીતે તો કે પડછાયાની જેમ,
ફોર અ મોમેન્ટ, અને એક ક્ષણ માટે અગેન્સ્ટ ધ સ્કાય, અને તે જે આકાશ છે તેની સામે ઊભી રહી હતી. then she disappeared, and ત્યારબાદ તેની શું થઈ ગઈ તો કે અદૃશ્ય થઈ ગઈ. the friends came as fast as they could to the spot where she had disappeared. મિત્રો છે એ બધા શું થયા તો કે એકદમ ઝડપથી દોડી, જેટલું ઝડપથી દોડી શકાય એટલા ઝડપથી તે દોડી, અને તે તેની જે જગ્યા ઉપરથી અદૃશ્ય થઈ હતી ત્યાં તેઓ આવીને ઊભા રહી ગયા. on that spot was a new grave. એક ગ્રેવ એટલે કબ્ર. તો એ જગ્યા ઉપર શું હતી તો કે એક નવી કબ્ર હતી. the grass had not even begun to grow over the fresh turned earth. અને તે જે કબ્ર હતી એની ઉપર હજી સુધી ઘાસ પણ ઉગવાનું ચાલુ થયું હતું નહીં. on the tombstone, tomb એટલે આમ પણ tomb એટલે પણ કબ્ર જ થાય. tombstone એટલે કે જે એની ઉપર જે સ્ટોન મારેલો હતો ત્યાં. this was written, buried here a young mother and her infant child who have died of a fever. buried કરવું એટલે કે દફનાવવું. તો ત્યાં એ પથ્થર છે એની ઉપર લખેલું હતું, જે tombstone છે એની ઉપર જે લખેલું હતું કે ભાઈ અહીંયા કોને દફનાવવામાં આવેલા છે તો કે યંગ મધર, એક માતાને, and her infant child, એક એનું નાનકડું બાળક છે, who have died of a fever, કે જે તાવથી મૃત્યુ પામેલા છે, તેને બંનેને અહીંયા દફનાવવામાં આવેલા છે. the friends were standing around, એટલે કે બધા જ મિત્રો છે એકદમ તેની આજુબાજુ ઊભા રહી ગયા, trying to figure out what it was they had seen. અને તે એ જોવાનો સમજવાનો પ્રયત્ન કરી રહ્યા. ફિગર આઉટ કરવું એટલે સમજવું, ક્યાંક ને ક્યાંક અન્ડરસ્ટેન્ડ કરવું કે ભાઈ આ શું થયું. એ what it was they had seen, કે આ તેઓએ શું જોયેલું હતું. when they heard a sound coming from the grave, it was a long mournful baby's wail. one of the men ran for a shovel and began to dig. હવે બન્યું એવું કે થોડીક જ વારમાં when they heard a sound coming from the grave, જ્યારે તેઓએ એક ગ્રેવ છે એની અંદરથી એક અવાજ આવતો જોયો, સાંભળ્યો. it was a long mournful baby's wail. wail એટલે કે ક્રાય કરે, જે બાળક છે એ રોવે એને wail કહેવામાં આવે. mournful એટલે કે એકદમ સેડ, એનો રોવાનો જે અવાજ હતો એ કેવો હતો તો કે એકદમ mournful હતો, ઉદાસ હતો. one of the men ran for a shovel and began to dig. અને એમાંથી એક જે છે માણસ એ દોડ્યો shovel એટલે કે પાવડો લેવા માટે, અને તેને ત્યાંથી ખોદવાનું ચાલુ કર્યું. dig કરવું એટલે ખોદવું. after some time they exposed the pine casket. usually the shopkeeper reached down and opened it up. એટલે કે થોડાક સમય પછી શું થયું તો કે પાઇન કાસ્કેટ એટલે જે કોફીન હોય એ. the storekeeper reached down and opened it up. તો storekeeper શું છે તેની નીચે ઉતર્યો અને તેને જે કોફીન બોક્સ છે એને ખોલ્યું. inside was the woman in grey. જે સ્ત્રી છે એ દૂધની બોટલ લેવા આવતી હતી એ જ સ્ત્રી ત્યાં છે તે પડેલી હતી. she was dead. તેની મૃત્યુ પામી ગઈ હતી. but her baby was alive. પરંતુ તેનું જે બાળક છે એ શું હતું તો કે જીવતું હતું. it had been in a coma when the mother died and was taken to be dead as well. તે બાળક છે એ શેમાં હતું તો કે કોમામાં હતું, જેને તમે અનકોન્શિયસ સ્ટેટ કહી શકો. એનો મગજ છે એ કેવું હોય તો કે સભાન અવસ્થામાં હોય નહીં. when the mother died and was taken to be dead as well. અને તેની માતા છે એ શું હતી તો કે મૃત્યુ પામી ગઈ. they had buried that baby alive. જ્યારે તેઓને ત્યાં દફનાવવામાં આવ્યા ત્યારે શું હતું તો કે એનું બાળક છે એ જીવતું હતું. the storekeeper picked up the baby and he saw something that made his blood run cold. અને જ્યારે એ શોપકીપરે બાળક છે પોતાના હાથમાં લીધું ત્યારે એને જોયું એનું જે લોહી છે એ કેવું છે તો કે ઠંડુ પડવા લાગ્યું. there in that grave were 3 empty milk bottles. અને તે જે ગ્રેવ છે તેની આજુબાજુ 3 જે ખાલી બોટલ છે ત્યાં પડી હતી. after that they covered the grave over and found a home for the baby. તો તેના પછી શું કર્યું તો કે એ જે ગ્રેવ છે એને ફરી પાછી જેમ હતી એમ ઢાંકી દીધું અને એ બાળક છે એનું જે ઘર છે એ શોધવા લાગ્યા.
The flocks down in that Alabama town never saw the woman in grey again. તો આ જે ટાઉન છે એનું નામ છે અલ્બામા અને એ ટાઉનની અંદર ફરી પાછી એ સ્ત્રી છે એ ક્યારેય જોવા મળી હતી નહીં. They say it's because now she knows her baby is safe. એવું એટલા માટે કેમ કે તેની હવે જાણતી હતી કે તેનું જે બાળક છે એ હવે ક્યાંક ને ક્યાંક સુરક્ષિત છે. તો સ્ટોરી છે એ આખી આ રીતે હતી. આના પછીના લેક્ચરની અંદર આપણે પાંચમું રીડ છે એ જોશું. થેન્ક યુ.